विद्यार्थी मित्रों नमस्कार। धोरण 7 सामाजिक विज्ञान पाठ 7 प्रादेशिक संस्कृति नु घड़तर आ ત્રીજા ભાગનો વિડિયો છે। આપણે પહેલા ભાગની અંદર જોયું તો કે પ્રાદેશિક સંસ્કૃતિ કોને કહેવાય, તો કે જુદા જુદા વિસ્તારોની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓને પ્રાદેશિક સંસ્કૃતિઓ કહેવાય છે। અને આપણે એ પણ જોયું કે સંસ્કૃતિના ઘડતરમાં જુદી જુદી ભાષાઓ, રીતરિવાજો, ખાનપાન, વસ્ત્ર પરિધાન, કાવ્ય, નૃત્ય, સંગીત, ચિત્રકલા વિવિધ માધ્યમો દ્વારા સંસ્કૃતિનો વિકાસ થાય છે। તેમાં આપણે શરૂઆતમાં ભાષાઓ વિશે જોયું કે જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી ભાષાઓ દ્વારા જુદી જુદી સંસ્કૃતિઓનું નિર્માણ થયું હતું, જેમ કે કેરળમાં મલયાલમ ભાષાને આધારે, બંગાળમાં બંગાળી ભાષાના આધારે, ત્યાર પછી ગુજરાતમાં ગુજરાતી ભાષાની જનની એટલે અપભ્રંશની જનની કહેવાય છે। અપભ્રંશની શરૂઆત હેમચંદ્રથી થઈ હતી। ત્યાર પછી ગુજરાતના ત્રણ કવિ નરસિંહ મહેતા, મીરાબાઈ, પાલન એના વિશે જોયું। ત્યાર પછી ભારતના ઉત્સવોમાં જેમાં ઓડિશાની જગન્નાથપુરીની રથયાત્રા, ત્યાર પછી હોળીનો તહેવાર ભારતના મોટેભાગે ઉત્તર ભારતમાં વધારે ઉજવાય છે અને ઉત્તર પ્રદેશના બરસાના વિસ્તારમાં લઠ્ઠમાર હોળી તરીકે પણ જાણીતી છે। ત્યાર પછી પંજાબમાં લોહડી જે હોળી જેવો તહેવાર આવે છે, તમિલનાડુમાં પોંગલ, કેરળમાં ઓણમ, આવા બધા તહેવારો આપણે જોયા એમ। ત્યાર પછી દિવાળી, દુર્ગાપૂજા, નાતાલ ખ્રિસ્તીઓનો તહેવાર એટલે નાતાલ, મુસ્લિમોના તહેવારોમાં મોહરમ, ઈદ, ઈદના બે પ્રકાર હતા, ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝા, ત્યાર પછી પારસીઓનો તહેવાર એટલે પટેતી અને સિંધી ભાઈ બહેનોનો તહેવાર એટલે ચેટીચંડ, આ બધા તહેવારો વિશે જોયું। હવે આપણે જોવાનું છે ગુજરાતના ઉત્સવો વિશે જોવાનું છે। તેમાં પહેલાં જોઈએ તો કે નવરાત્રી, તો આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોને નવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે। કયા દિવસોને નવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે, તો આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોને। નવરાત્રી એ શક્તિની આરાધનાનું પર્વ છે। આ નવ દિવસો દરમિયાન લોકો મા દુર્ગાનું પૂજન કરે છે। નવરાત્રીમાં ગરબા અને દાંડિયા રાસ રમાય છે અને ગરબા એ ગુજરાતની આગવી ઓળખ છે, બરાબર છે, એટલે ગુજરાતની આગવી ઓળખ એટલે ગરબા। ત્યાર પછી ઉત્તરાયણ, તો સૂર્યનું ધન રાશિમાંથી મકર રાશિમાં આવવું એટલે ઉત્તરાયણ, તે મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખાય છે, એટલે ગુજરાતમાં ઉત્તરાયણ પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ઉત્તરાયણને મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે। ત્યાર પછી રથયાત્રા, તો જગન્નાથપુરીની રથયાત્રાની જેમ ભારતના વિવિધ ભાગોમાં અષાઢ મહિનાની સુદ બીજના દિવસે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં અમદાવાદમાં નીકળતી રથયાત્રા સવિશેષ આકર્ષક છે। આ રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો સહિત લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે અને પહિંડ વિધિ કર્યા બાદ રથયાત્રાનો આરંભ કરવામાં આવે છે। રથયાત્રામાં ભગવાન જગન્નાથ, મોટા ભાઈ બલરામ, બલભદ્ર અને બહેન સુભદ્રા રથમાં સવાર થઈ નગરચર્યા માટે નીકળે છે। એટલે ટૂંકમાં ગુજરાતની રથયાત્રાની વાત કરીએ તો ગુજરાતમાં રથયાત્રા ક્યાં ધામધૂમથી ઉજવવામાં આવે છે, તો કે અમદાવાદમાં, અને કયા દિવસે, તો કે અષાઢ મહિનાની સુદ બીજના દિવસે, અને રથયાત્રાનો આરંભ કઈ વિધિ કર્યા બાદ, તો કે પહિંડ વિધિ કર્યા બાદ રથયાત્રાનો આરંભ કરવામાં આવે છે। અને રથમાં કોણ કોણ સવાર થાય છે, તો કે ભગવાન જગન્નાથ, ત્યાર પછી બલરામ જેને આપણે બલભદ્ર કહીએ અને એમના બહેન સુભદ્રા, એટલે આ લોકો રથયાત્રામાં સવાર થાય છે અને નગરચર્યા એટલે નગરમાં ફરવા માટે નીકળે છે। અને અહીંયા જાણવા જેવું આપેલું છે કે ગુજરાતમાં રથયાત્રાનો પ્રારંભ કરવાનું શ્રેય સંત શ્રી નૃસિંહ દાસજી ઈસવીસન 1878ના ફાળે જાય છે, એટલે ગુજરાતમાં રથયાત્રાની શરૂઆત સંત શ્રી નૃસિંહ દાસજી દ્વારા થયેલું છે 1878માં, અને સોનાના સાવરણાથી રથની આગળનો રસ્તો સાફ કરવામાં આવે છે, જેને પહિંડ વિધિ કહેવાય છે। આપણે આગળ પહિંડ વિધિ આવી ગઈ, એ પહિંડ વિધિ કોને કહેવામાં આવે છે, તો કે સોનાના સાવરણાથી રથની આગળનો રસ્તો જે સાફ કરવામાં આવે છે ને એને પહિંડ વિધિ કહેવામાં આવે છે, અને ત્યાર પછી રથયાત્રાનો આરંભ થાય છે। ત્યાર પછી ગુજરાતના મેળાઓ વિશે વાત કરીએ, તો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં યોજાતા મેળાઓ
તે જિલ્લાની આગવી ઓળખ બની ચૂક્યા છે. તરણેતરનો મેળો સુરેન્દ્રનગરમાં, વૌઠાનો મેળો અમદાવાદમાં, ભવનાથનો મેળો જૂનાગઢમાં, સામ્રાજી ગદાધરનો મેળો સામ્રાજી અરવલ્લીમાં, પલ્લીનો મેળો રૂપાલ ગાંધીનગરમાં, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠામાં, સરખેજનો મેળો અમદાવાદમાં, ગોર ગધેડાનો મેળો ગરબાડા દાહોદમાં, ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠામાં, માધવપુરનો મેળો માધવપુર પોરબંદરમાં, મીર દાતારનો ઉર્સ મુબારક ઉનાવા મહેસાણામાં જાણીતા મેળાઓ છે. એટલે જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા મેળાઓ ભરાય છે. આ સિવાય આપણે કહેવું હોય તો 18 વર્ષે આવતો મેળો એટલે ભાડભૂતનો મેળો, એ પણ ગુજરાતમાં ભરાય છે. ગુજરાતના ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામે ભાડભૂતનો મેળો ભરાય છે, જે 18 વર્ષે ભરાતો હોય છે. ત્યાર પછી આપણે ગુજરાતના ઉત્સવ વિશે જોયું. હવે આપણે ભારતના શાસ્ત્રીય નૃત્યો વિશે જોયું કે ભારતના કયા વિસ્તારના નૃત્યો ખાસ જાણીતા છે અને શાસ્ત્રીય નૃત્ય. તો ભારતીય સંસ્કૃતિનું એક વિશિષ્ટ અંગ તેના શાસ્ત્રીય નૃત્યો છે. આ શાસ્ત્રીય નૃત્યો ધર્મ સાથે સંકળાયેલા રહેતા. આપણે ભારતના પ્રમુખ શાસ્ત્રીય નૃત્યો વિશે જાણીશું. તેમાં પહેલા જોઈએ કથક. તો કથક શબ્દ કથા પરથી ઉતરી આવ્યો છે. કથાકાર પોતાના હાવભાવ અને સંગીતથી કથાને અલંકૃત કરતા હોય છે અને કથન કરે સો કટક કહાવે ઉક્તિ જાણીતી છે. એટલે ખાસ કરીને કથક નૃત્યમાં કેવું હોય છે તો કે સંગીતકાર નૃત્ય કરતા કરતા જે કથા છે ને એ કથા લોકોની સામે રજૂ કરે છે હાવભાવ દ્વારા. ખાસ કરીને 15મી અને 16મી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારના કારણે ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો. એટલે કથક નૃત્યનો વિકાસ કેવી રીતે ક્યારે થયો હતો તો કે 15મી અને 16મી સદીમાં જ્યારે ભક્તિ આંદોલનનો પ્રચાર થયું ત્યારે. અને કથકના વિષયોમાં રાધા અને શ્રીકૃષ્ણની કથાઓનો સમાવેશ થતો હતો. એટલે કથક એટલે ના નૃત્યની અંદર જે કથા છે એમાં રાધા શ્રીકૃષ્ણની કથાઓ રાસલીલાનો સમાવેશ કરવામાં આવે છે. અને મુગલ બાદશાહોના સમયમાં કથક નૃત્ય રાજદરબારોમાં રજૂ થતું, જ્યાં એ વિશિષ્ટ નૃત્ય શૈલીના રૂપમાં વિકાસ પામ્યું હતું. અને 15મી 16મી સદી બાદ કથક પરંપરાઓમાં વહેંચાયું. આ પરંપરાને ઘરાના કહેવામાં આવે છે. એટલે કથક પરંપરાઓમાં કથક નૃત્ય ક્યારે વહેંચાયું તો કે 15મી 16મી સદીમાં. અને એ પરંપરાને શું કહેવામાં આવે છે, ઘરાના કહેવામાં આવે છે. આ બે પરંપરાઓમાં જયપુર અને લખનૌનો સમાવેશ થાય છે. અને 19મી સદીમાં અવધના નવાબ વાજિદ અલી શાહ પોતાના દરબારમાં કથકને આશ્રય આપી આ કલાને પુનર્જીવન આપ્યું હતું. એટલે કથકને પુનર્જીવન આપવાનું કામ કોને કર્યું છે, અવધના નવાબ વાજિદ અલી શાહે. કથક પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, બિહાર અને મધ્યપ્રદેશ સુધી વિસ્તર્યું છે. અને સ્વતંત્રતા મળ્યા પછી કથકને 6 શાસ્ત્રીય નૃત્યોમાં સ્થાન મળ્યું છે. આજે કથક ભારતીય સંસ્કૃતિનું અભિન્ન અંગ ગણવામાં આવે છે. ત્યાર પછી બીજી વાત કરીએ આપણે કથકલી. તો કથકલી એ કેરળની નૃત્ય પરંપરા છે. તેનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. કથકલીનો શાબ્દિક અર્થ શું થાય છે, નાટ્ય વાર્તા. અને ક્યાંની નૃત્ય પરંપરા છે, કેરળની. અભિનય એ આ નૃત્યનો આત્મા છે. અભિનય ઉપરાંત રંગભૂષા અને વેશભૂષા પણ ખૂબ મહત્વની ગણાય છે. સાત્વિક, રાજસી અને તામસી ગુણો ધરાવતા પાત્રો મુજબની કલાકારોની રંગભૂષા હોય છે. પાત્રો બોલતા નથી પરંતુ પોતાના હાવભાવથી જ અભિવ્યક્ત કરે છે. અહીં એનું ચિત્ર પણ આપેલું છે. આવા નૃત્ય આપણે ઘણી વખત જોયા પણ હશે ટીવીની અંદર, બરાબર છે. અને એની અંદર સાત્વિક, રાજસી અને તામસી ગુણો ધરાવતા પાત્રો, સાત્વિક એટલે જે સારા વિચારો, રાજસી એટલે રાજા જેવા વિચારો હોય તે, અને તામસી એટલે કે રાક્ષસી વિચારો, આવા ગુણો ધરાવતા પાત્રો એ કલાકારની રંગભૂષા હોય છે. અને અહીં આટલું જાણવા જેવું આપેલું છે કે આ પ્રાદેશિક નાટ્ય પ્રકાર 9મી તથા 10મી સદીમાં કુટ્ટી યાતમ નાટક સંસ્કૃત નાટ્ય પરંપરામાંથી ઉતરી આવ્યો છે. એટલે ટૂંકમાં કથકલી નૃત્ય શેને આધારે આવેલું છે તો 9મી 10મી સદીમાં કુટ્ટી યાતમ નામક સંસ્કૃત નાટ્ય છે એ પરંપરામાંથી કથકલી આવેલું છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો મણિપુરી. તો મણિપુરી નૃત્ય એ પૂર્વ ભારતમાં આવેલ મણિપુર રાજ્યની ઓળખ છે.
મણિપુરના લોકો દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે અને આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી તેને ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે. ભારતના બીજા બધા નૃત્યો છે એના કરતાં એને અલગ માનવામાં આવે છે. શું કામ? તો કે આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી છે એટલા માટે. અને મણિપુરી નૃત્યના બે પ્રકાર છે, લાસી અને તાંડવ. મણિપુરી નૃત્યના કેટલા પ્રકાર છે? તો કે બે. કયા કયા? લાસી અને તાંડવ. અને આ નૃત્ય શા માટે ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે? તો કે આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી તે ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે. અને મણિપુરી નૃત્ય કયા રાજ્યનું? તો કે મણિપુર રાજ્યની ઓળખ ધરાવે છે. ત્યાર પછી આપણે વાત કરી, જાણવા જેવુંમાં આપેલું છે કે મણિપુરી નૃત્યના વિકાસમાં 18મી સદીના રાજા ભાગ્યચંદ્રએ મુખ્ય ભાગ ભજવ્યો. તેમણે નૃત્ય શૈલીના પાઠ્યપુસ્તક સમાન ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક પણ લખ્યું છે. બરાબર છે? કદાચ તમને આવું પરીક્ષામાં તો નહીં પૂછાય, પરંતુ જાણવા જેવું છે કે એનો જે વિકાસ થયો, મણિપુરી નૃત્યનો વિકાસ, એ કઈ સદીમાં? 18મી સદીમાં. અને ખાસ કરીને કોણે એને ભાગ ભજવ્યો હતો? રાજા ભાગ્યચંદ્રએ. અને એ નૃત્ય ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક લખાયેલું પણ છે. ત્યાર પછી આપણે જોઈએ ભરતનાટ્યમ. તો ભરત મુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલ મહાન ગ્રંથ છે. ભારતના શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલ મહાન ગ્રંથ કયો છે? તો કે નાટ્યશાસ્ત્ર. અને એ નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી છે? ભરત મુનિ. આ સિવાય અભિનવ દર્પણ નામના ગ્રંથના રચયિતા નંદિકેશ્વરે પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમની વિશદ ચર્ચા કરી છે. અને તાંજોર જે તમિલનાડુમાં આવેલું છે એ ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો છે. એટલે ટૂંકમાં ભરતનાટ્યમ નૃત્યનો ઉદ્ભવ ક્યાંથી થયો છે? તો તમિલનાડુના તાંજોર જિલ્લામાંથી. બરાબર છે? અને બીજું તો કે ભરતનાટ્યમની વધારે પડતી ચર્ચા કયા ગ્રંથમાં કરવામાં આવેલી છે? તો કે અભિનય દર્પણ, અથવા એને અભિનવ દર્પણ પણ કહેવાય છે. અને એની રચના કોણે કરેલી છે? નંદિકેશ્વરે. ત્યાર પછી બીજી વાત કરીએ તો કુચીપુડી. તો ભારતના અગ્રગણ્ય શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગ્રંથમાં થયો હતો. એટલે કુચીપુડીનો ઉદ્ભવ ક્યાં થયો છે? આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાંથી. આ ગામમાં યક્ષગાન તરીકે ઓળખાતા નૃત્યએ 17મી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું હતું. અને તેના સ્થાપક વૈષ્ણવ કવિ સિંધેન્દ્ર યોગી હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ સંકળાયેલી છે. એટલે ટૂંકમાં કુચીપુડી આંધ્રપ્રદેશમાં જાણીતું નૃત્ય છે. અને એના સ્થાપક કોણ છે? તો કે વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. અને નૃત્યની સાથે સાથે નાટકની પરંપરા પણ સંકળાયેલી છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો બિહુ. તો બિહુ અસમનું પ્રસિદ્ધ નૃત્ય છે. ઉલ્લાસ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષોના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરીને આ નૃત્ય કરવામાં આવે છે. એટલે બિહુ નૃત્ય શેના માટે કરવામાં આવે છે? તો કે ઉલ્લાસ વ્યક્ત કરવા માટે. અને સ્ત્રી પુરુષોના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરીને બિહુ નૃત્ય કરવામાં આવે છે. અને ક્યાંનું પ્રસિદ્ધ નૃત્ય છે? અસમ. આ નૃત્યમાં હાથ પગનું હલનચલન તથા ગતિ અને સમૂહ નિર્માણ મહત્વનો ભાગ ભજવે છે. ઢોલ, પીપા, પીપા એટલે કે ભેંસના શિંગડામાંથી બનાવવામાં આવેલી કે એક વાજિંત્ર વાદ્ય, જેને પીપા કહેવાય છે, અને વાંસરી જેવા વાદ્યોનો ઉપયોગ આ નૃત્યમાં કરવામાં આવે છે. એટલે બિહુ નૃત્યમાં કયા કયા વાદ્યોનો ઉપયોગ કરવામાં છે? ઢોલ, પીપા અને વાંસરી. અહીં હવે જાણવા જેવુંમાં આપેલું છે બીજું કે મધ્યયુગમાં શાસ્ત્રીય નૃત્યમાં નીચેના નૃત્યોનો સમાવેશ થતો હતો. ભરતનાટ્યમ જે તમિલનાડુમાં છે, ત્યાર પછી કથકલી છે તો કેરળમાં છે, ઓડિસી છે તો ઓડિશામાં, કુચીપુડી તો કે આંધ્રપ્રદેશમાં, મણિપુરી તો કે મણિપુરમાં, કથક તો કે ઉત્તર ભારતમાં. એટલે ટૂંકમાં ભારતના જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા નૃત્યો જોવા મળે છે.